મહારાષ્ટ્ર બોર્ડર ધનેસરા ચેકપોસ્ટ પર ચેકિંગ કરતા ટ્રક ચાલકોએ હંગામો મચાવ્યો. હાલ નર્મદામાં ધનસેરા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર તપાસ વધારવામાં આવી છે. બહારથી આવતા તમામ લોકોની સઘન તપાસ અને સ્કેનિંગ કરવામાં આવે છે. નેગેટિવ રિપોર્ટ હોય તો જ પ્રવેશ આપવામાં આવે છે. ધનસેરા ચેકપોસ્ટ પર મહારાષ્ટ્રથી આવતા તમામ વાહનોની સઘન તપાસ કરવામાં આવે છે, જેમાં 72 કલાક પહેલાંનો RT-PCR ટેસ્ટનો રિપોર્ટ હોય તો જ માન્ય રાખવામાં આવે છે. રિપોર્ટ બતાવ્યા બાદ બહારથી આવતા લોકોને ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવે છે. ચેકપોસ્ટ પર તપાસ માટે પોલીસ અને આરોગ્યની ટીમ 24 કલાક તૈનાત છે. સંક્રમણ વધે તેના માટે બહારથી આવતા તમામ લોકોને તપાસ કર્યા બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવે છે. જોકે મહારાષ્ટ્રથી ગુજરાત આવતા ટ્રકોને રોકવામાં આવતા ટ્રક ચાલકોએ ભારે હોબારો મચાવ્યો હતો, જેમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ટ્રક ચાલકોએ પોતાના ઓડિયો વાયરલ કર્યો હતો. મહારાષ્ટ્રથી ગુજરાત આવતા ટ્રકોને આજે રોકવામાં આવી હતી. નર્મદાના રાજપીપરા પાસે આવેલા સાગબારા હાઈવે પર ટ્રકોની લાઈન લાગી હોવાનો વિડીયો સામે આવ્યો છે. કલાકો સુધી ટ્રકોને રોકવામાં આવતા ટ્રક માલિકો અને ટ્રાન્સપોર્ટરોએ હોબારો મચાવ્યો હતો. કોમર્શિયલ ટ્રકોને રોકવામાં આવતા ટ્રકવાળા રોષે ભરાયા હતા. કોરોના ટેસ્ટ કરવાનો હોવાથી કલાકો સુધી તેમને ઊભા રાખતા ટ્રક ચાલકો હેરાન પરેશાન થયા હતા, જેથી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ટ્રક ચાલકોએ પોતાનો ઓડિયો વાયરલ કર્યો હતો. કોમર્શિયલ ટ્રકોને રોકવામાં આવતા ટ્રાન્સપોર્ટરોએ દેકારો મચાવ્યો હતો. તેઓએ ઓડિયો વાયરલ કરીને કહ્યું કે મહારાષ્ટ્ર જતા પહેલાં વિચારી લેજો, મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનો મુસાફરોનું સઘન ચેકિંગ વૈશ્વિક કોરોના મહામારીને અનુલક્ષીને પ્રવર્તમાન પરિસ્થિતિમાં કોરોનાનું સંક્રમણ અટકાવવા રાજ્ય સરકારની સૂચના અને માર્ગદર્શિકા મુજબ નર્મદા જિલ્લા કલેક્ટરના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લા પોલીસ આરોગ્ય તંત્ર દ્વારા જિલ્લાની સરહદે સાગબારા તાલુકાના ધનસેરા આંતરરાજ્ય ચેકપોસ્ટ ખાતે મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનો મુસાફરોનું સઘન ચેકિંગ અને સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. 72 કલાકમાં RT-PCR ટેસ્ટ કરાવેલ હોય અને ટેસ્ટમાં નેગેટિવ આવેલ હોય તેવી વ્યક્તિઓને જ ધનસેરા ચેકપોસ્ટ પરથી ગુજરાતમાં પ્રવેશ આપવાનો ચુસ્ત અમલ કરવામાં આવી રહ્યો છે. આ અંગે નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નંદુરબારના કલેક્ટર અને DSP ને પણ જાણકારી અપાઈ છે. હાલ કોરોનાની પરિસ્થિતિને ધ્યાને રાખીને મહારાષ્ટ્રમાંથી આવેલ કોઈપણ વ્યક્તિ RT-PCR ટેસ્ટ 72 કલાકની અંદર કરાયેલ હોય તો જ માન્ય ગણાશે, અને જે વ્યક્તિઓએ RT-PCR ટેસ્ટ કરાયેલ ન હોય તેવા લોકોને એન્ટ્રી આપવામાં આવશે નહીં. સાગબારાની ધનસેરા ચેકપોસ્ટ પર જાહેરનામાની અમલવારી ચાલુ કરી દીધી છે. દીપક જગતાપ, ZSTV, રાજપીપળા. રાજ્ય સરકારની સૂચના મુજબ જે નર્મદા જિલ્લામાં આંતરરાજ્ય ચેકપોસ્ટ આવેલી છે, સાગબારા તાલુકામાં ધનસેરા આગળ, જે મહારાષ્ટ્રને સાથે કનેક્ટ થાય છે, ત્યાં આગળ ગઈકાલ રાતથી જ 24 કલાક માટે બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો છે. અને RT-PCR ટેસ્ટ જે 72 કલાકની અંદર થયેલો હોય તેવા જ વ્યક્તિઓને એન્ટ્રી આપવામાં આવી રહી છે, અને સાથે આરોગ્યની ટીમ અને પોલીસની ટીમ 24 અવર્સ ત્યાં આગળ તૈનાત રાખવામાં આવી છે. આ ઉપરાંત રાજપીપળા, દેડિયાપાડા, તિલકવાડા, ગરુડેશ્વર વગેરે તાલુકા પ્લેસ અને રાજપીપળા ટાઉનમાં માસ્કની સઘનપણે ઝુંબેશ ચાલુ રાખવામાં આવે છે, અને અમે એ ખાતરી કરીએ છીએ કે માસ્ક વગર કોઈપણ વ્યક્તિ બહાર ફરે નહીં. અને આપના માધ્યમથી હું નર્મદા જિલ્લાના રહેવાસીઓને અપીલ કરું છું કે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરે, માસ્ક અવશ્ય પહેરે અને વારંવાર